CCE ઇંગ્લિશ માટેની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે હું પ્રિતેશ સર અને મારી યુટ્યુબ ચેનલ પ્રિતેશ સર ઇંગ્લિશ જુનાગઢમાં તમારું સ્વાગત કરું છું. બરાબર, પહેલો લેક્ચર ટોપિક વાઇઝ લેક્ચરની સિરીઝમાં પહેલો ટોપિક આર્ટિકલ્સ, એમની ખાલી જગ્યાનો લેક્ચર એ આપણે કમ્પ્લીટ કરી ચૂક્યા છીએ, જેમની પ્લેલિસ્ટની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને બીજા અતિ મહત્વના કોમ્પિટિટિવ એક્ઝામ્સ માટેના લેક્ચરની પ્લેલિસ્ટની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો જરૂરથી જોજો. બીજું કે તમે પહેલી વખત મારી આ ચેનલમાં વિઝિટ કરતા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મેક્સિમમ બને એટલું મેક્સિમમ જે વિદ્યાર્થીઓ CCE પ્રિલિમની એક્ઝામ આપનાર વિદ્યાર્થીઓ છે અને એમના ઇંગ્લિશની તૈયારી કરે છે, એમને આ લેક્ચર ચોક્કસથી શેર કરજો. પહેલા લેક્ચરમાં આપણે બ્લેન્ક્સ જે લીધી આર્ટિકલ્સની, બરોબર છે, એમાં એક વાક્યની અંદર એક ખાલી જગ્યા આવતી હોય એવી બ્લેન્ક્સ લીધી છે. આજે આપણે આર્ટિકલ્સની એવી બ્લેન્ક લેશું કે જેમાં એક વાક્યમાં બે ખાલી જગ્યાઓ આવતી હોય અને અગાઉની પરીક્ષાઓમાં આવી રીતનાની બ્લેન્ક્સ પૂછાયેલી છે. અને એવી ઘણી બ્લેન્ક પણ અહીંયા મેં લીધેલી છે જે અગાઉ પણ ભૂતકાળની અલગ અલગ પરીક્ષાઓમાં પૂછાયેલી હોય, જે મહત્વની હોય છે. બરાબર, તો એવી બ્લેન્ક્સ પણ અહીંયા ઇન્ક્લુડ કરી છે. નાઉ લેટ્સ બિગિન. શરૂઆત કરીએ આપણે પહેલી બ્લેન્કથી. શરૂઆતમાં તમે આવી રીતે સ્ક્રીનશોટ લઈ અને તમે પોતાની રીતે ટેસ્ટ ફિલઅપ કરી શકો અને પછી હું જે એક્સપ્લેન કરું છું એ તમે સમજી અને તમારો આન્સર તમે મેચ કરી શકો કે ભાઈ કેટલા મારે આન્સર રાઈટ પડ્યા છે. એટલે મેં આ નામ આપ્યું છે ટેસ્ટ પ્રેક્ટિસ. બરાબર, એટલે પહેલું પણ એમ જ હતું, ટેસ્ટ પ્રેક્ટિસ 1, અને અહીંયા પણ આપણે નામ આપ્યું છે ટેસ્ટ પ્રેક્ટિસ નંબર 2. અને તમે તમારી જાતે પહેલા ફિલઅપ કરી અને ચેક કરવાનું કે કેટલી બ્લેન્ક્સ તમારી રાઈટ પડે છે. નાઉ લેટ્સ બિગિન. બ્લેન્ક અમેરિકન એન્ડ બ્લેન્ક યુરોપિયન વિઝિટેડ અવર સ્કૂલ લાસ્ટ સન્ડે. હવે આમાં ક્યાંક એકાદી હિન્ટ પણ મોજૂદ હોઈ શકે કે ભાઈ કોઈ એક બ્લેન્ક આવડી જાય તો એના કારણે બીજી બ્લેન્ક પણ ઇઝીલી આવડી જ જાય અને એ જોડી બનતી હોય, એવું પણ બની શકે. જેમ કે યુરોપિયન વર્ડમાં તમે જો તો એનો ઉચ્ચાર છે યુરોપિયન છે, તો પછી એમાં એ આવે. બરાબર, અને આ 4 ઓપ્શનમાં તમે જો તો એ છે એ અહીં એકમાં જ છે. જો બીજી બ્લેન્કનો ઓપ્શન અહીંયા એન છે, અહીંયા ધ છે, અહીંયા એન છે અને એ છે, તો 100% આ આવવું જોઈએ. બરાબર, છતાં પહેલી બ્લેન્ક હવે તપાસો. અમેરિકન, તો પછી એમાં અમેરિકન ઉચ્ચાર થાય તો પછી એન આવે, એટલે ડી ઓપ્શન છે એ તમારો પરફેક્ટ જવાબ ગણાશે. બરાબર, બીજી બ્લેન્ક ખાલી જગ્યા ચીફ ઓફ ખાલી જગ્યા ઇન્ડિયન નેવી હેઝ વિઝિટેડ અસ. ઇન્ડિયન નેવીના ચીફ છે એ અમારી મુલાકાત લીધી, એટલે ઇન્ડિયન નેવી ચોક્કસ, ચીફ ઊંચી પોસ્ટ, બરાબર છે, તો ધ બંનેમાં લાગુ પડે. બરાબર છે, અહીંયા અંડરલાઈન થઈ જ ગઈ છે ધ, રાઈટ, એટલે એ ઓપ્શન છે એ તમારે રાઈટ આવશે. એટલે ધ ચીફ ઓફ ધ ઇન્ડિયન આર્મી હેઝ વિઝિટેડ અસ. નેક્સ્ટ, બ્લેન્ક આયરન ઇન્ડસ્ટ્રી ઇઝ ફાસ્ટ ગ્રોઈંગ ઇન બ્લેન્ક ઈસ્ટ. ખાલી જગ્યા આયરન ઇન્ડસ્ટ્રી એક આપ્યું છે, ઉચ્ચાર પ્રમાણે જઈએ તો એન, નિશ્ચિતતા આયરન ઇન્ડસ્ટ્રી આપેલી જ છે તો એ પ્રમાણે જઈએ તો ધ. પછી બીજામાં જો ઈસ્ટ, હવે ઈસ્ટ છે એ દિશા માટે એટલે ધ જ લાગુ પડે. બરાબર છે, એટલે બીજામાં ધ જ આવશે, એટલે અહીંયા ધ છે, અહીંયા ધ છે, બે જગ્યાએ. પણ આયરન ઇન્ડસ્ટ્રી ચોક્કસની એની જ વાત છે એટલે ધ જ આવે, એટલે બી ઓપ્શન કરેક્ટ ઓપ્શન બનશે. બરાબર છે. બ્લેન્ક ગીતા ઇઝ વન ઓફ બ્લેન્ક લાર્જેસ્ટ સેલિંગ સ્ક્રિપ્ટર્સ. તો ગીતા બુક, બરાબર છે, તો ધ લાગુ પડે, રાઈટ. અને લાર્જેસ્ટ તો પછી એમાં પણ ધ જ લાગુ પડે, રાઈટ, એટલે આવશે ધ અને ધ. આ ડબલ ડેકર, બે ખાલી જગ્યા એક જ વાક્યમાં, આવું જ શીખીએ, રાઈટ. આજે અલગ જ બ્લેન્ક. ડીડ યુ જોઈન બ્લેન્ક NCC when you were blank MSc સ્ટુડન્ટ. જો ઉચ્ચાર પ્રમાણે જવાનું હોય એમાં કોઈ પ્રશ્ન નહીં. NCC ઉચ્ચાર છે પણ NCC એક સંસ્થાનું શોર્ટ ફોર્મ છે.
બરોબર. તો સંસ્થાનું શોર્ટ ફોર્મ હોય તો એમાં ધ લાગે, સંસ્થાનું નામ હોય તો ધ લાગશે. પછી એમએસસી સ્ટુડન્ટ, એને ઉચ્ચાર પ્રમાણે જઈએ, કોઈ સંસ્થા નથી, રાઈટ, એમએસસી સ્ટુડન્ટ, તો પછી એમાં એમએસસી એટલે એન લાગે. તો આવી રીતે જોઈએ તો ધ અને એન એ આવવું જોઈએ, એટલે એ ઓપ્શન છે ધ અને એ ન, બરોબર છે. એટલે અહીંયા ધ આવવું જોઈએ, રાઈટ, અને અહીંયા આવવું જોઈએ એ ન. આ જવાબ બને. છઠ્ઠી બ્લેન્ક, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આવી ઘણી પૂછાયેલી છે ભૂતકાળની અલગ અલગ પરીક્ષાઓમાં. ઓનલી ખાલી જગ્યા વાલ્મીકી કેન રાઇટ ખાલી જગ્યા રામાયણા. જો ઓનલી શબ્દ છે ને, ઓનલી શબ્દ, ઓનલી પછી ખાલી જગ્યા આવતી હોય ને એટલે એ લાગુ પડે અથવા એન લાગુ પડે ઉચ્ચાર અનુસાર. તો અહીંયા વાલ્મીકી શબ્દ છે તો એ લાગુ પડશે. તો એ અહીંયા છે અને એક એ અહીંયા છે, બરોબર. એટલે બે ઓપ્શન નીકળી ગયા. રામાયણા છે તો પછી એની આગળ ધ જ લાગે, એટલે ઓનલી એ અને અહીંયા આવશે ધ, બરોબર છે. આવી રીતે લાગુ પડે. નાઉ નેક્સ્ટ, ઇટ ઇઝ ખાલી જગ્યા ગુડ આઈડિયા ટુ હેલ્પ ખાલી જગ્યા નીડી. હવે અહીંયા જો તો ગુડ આઈડિયા, બરોબર, એટલે એક સારો વિચાર, એક સારો વિચાર એટલે આર્ટિકલ એ આવે, આ નો આવે બે. નીડી છે એટલે જેટલા જરૂરિયાતમંદો હોય એ તમામ આવી જાય, આખો એક સમૂહ બતાવે તો ધ એમાં લાગે. નીડી પર્સન એમ નથી, ધ નીડી, ધ બ્લાઇન્ડ, ધ પુઅર, ધ રીચ, તો એ આખા જેટલા આખો સમૂહ છે, ધ બ્લાઇન્ડ તો એ ધ હેન્ડીકેપ્ડ, તો એ આખા જે સમૂહ છે એના માટે આવે, બરોબર છે. એટલે અહીંયા આવશે એ અને અહીંયા આવશે ધ, બરોબર. ખાલી જગ્યા ઇસરો લોન્ચ્ડ ખાલી જગ્યા ચંદ્રયાન 3 મિશન સક્સેસફુલી. હવે એક તો ભાઈ સંસ્થાનું નામ છે એટલે ધ લાગુ પડે, અહીંયા એન છે, અહીંયા ધ છે, અહીંયા એન છે અને અહીંયા ધ છે, એટલે બે જગ્યાએ ધ છે. બે આવી રીતે આમ તમે એક પહેલી એક ગમે એક આવડે એટલે બીજા બે ઓપ્શન તો ઓટોમેટિકલી નીકળી જ જાય, બરોબર. સંસ્થાનું નામ એટલે ધ આવી ગયું. પછી ચંદ્રયાન 3 મિશન, ચોક્કસ મિશનની વાત છે, ચંદ્રયાન 3 મિશન, બરોબર. એટલે એમાં પણ ધ લાગુ પડે, તો ધ અને ધ એ ઓપ્શન નંબર બી એ આવશે, બોમ્બે ઓપ્શન. શી ઇઝ બ્લેન્ક એમએસ ફ્રોમ બ્લેન્ક યુરોપિયન યુનિવર્સિટી, બરોબર. એમએસ સર્જન માટેની ડિગ્રી, જે માસ્ટર ઓફ સર્જરી આવે, તો સર્જન માટેની ડિગ્રી એમએસ બોલાય એમએસ એટલે અ ઉચ્ચાર છે તો આવશે એન, એટલે એન અહીંયા છે અને એન અહીંયા છે, એટલે બે ઓપ્શન નીકળી ગયા. હવે યુરોપિયન યુનિવર્સિટી એટલે પાછું યુરોપિયન યુ થી સ્ટાર્ટ થયું, બરોબર. એટલે આવશે એ, એટલે અહીંયા આવશે એન અને અહીંયા આવશે એ, બરોબર છે. ખાલી જગ્યા માર્સ મિશન ઓફ ઇન્ડિયા વોઝ ખાલી જગ્યા ગ્રેટ સક્સેસ. હવે માર્સ મિશન પાછું એક એવું જ મિશન, રાઈટ, એટલે ચોક્કસતાની વાત, એટલે ધ આવે, ધ અહીંયા છે, ધ અહીંયા છે, આ બે માં નથી એટલે ઈ નો આવે. હવે છે ગ્રેટ સક્સેસ, ગુડ આઈડિયા, ગુડ આઈડિયા એની જેમ ગ્રેટ સક્સેસ, તો પછી એ ગ્રેટ સક્સેસ, બરોબર. એટલે ધ માર્સ મિશન ઓફ ઇન્ડિયા વોઝ એ ગ્રેટ સક્સેસ, એટલે બોમ્બે આન્સર આવશે, બરોબર. પાછું ઓનલી વાળું આવ્યું, જો હવે યાદ આવવું જોઈએ કે ઓનલી પછી ઉચ્ચાર અનુસાર આર્ટિકલ એ અથવા એન આવે. ગુરુ પછી ભલે ભાઈ નામ હોય તોય ઓનલી પછી આર્ટિકલ એ અથવા એન, નામ હોય તો પી આવશે. ઓનલી ગુરુ ગોવિંદ સિંહ, એકમાત્ર ગુરુ ગોવિંદ સિંહ એમ કહેવાનો મતલબ થતો હોય. કેન ફાઇટ ફોર ખાલી જગ્યા નેશનલ રાઇટ, એ પહેલામાં આવે એટલે એ અહીંયા છે ને એ અહીંયા છે, પણ નેશનલ પ્રાઇડ માટે, ચોક્કસતા માટે લડવાની વાત છે કે આના માટે જ, એટલે ધ આવે, એટલે અહીંયા આવશે એ અને અહીંયા આવશે ધ નેશનલ પ્રાઇડ, બરોબર છે. અહીંયા આપણે 11th ડબલ ડોઝ બ્લેન્ક જેને કહેવાય, બે બાજુ ખાલી જગ્યા આર્ટિકલની અહીંયા ખતમ થાય છે, બરોબર. તમે સ્ક્રીનશોટ પાડી લો. હું તમને કોમ્પિટિટિવ એક્ઝામ્સના લેક્ચર્સ ની જે પ્લેલિસ્ટ છે એમની માહિતી પણ આપી દઉં.
એમાં ઘણા લેક્ચર્સ છે, જેમ કે સ્પેલિંગ્સ. 4 ઓપ્શન તમને આપ્યો, એમાંથી કયો સાચો સ્પેલિંગ, એના લેક્ચર છે. બરોબર છે. પછી પ્રેપોઝિશન, તો એના લેક્ચર છે. બરોબર. ઘણા એવા વર્ડ્સ, વિધર, વેન્સ, રાઈટ, આવા વર્ડ્સ, ફ્રેઝલ વર્બ્સ, એના લેક્ચર. એરર ડિટેક્શન, ભૂલ જે હોય તો ભૂલને કઈ રીતે ગોતવી, એના લેક્ચર્સ. કેટલાય એવા લેક્ચર્સ એમાં છે કે જે અતિ મહત્વના છે, અતિ મહત્વના લેક્ચર્સ, રાઈટ. તો એક્ઝામ, કોમ્પિટિટિવ એક્ઝામ્સની તૈયારી કરનાર વિદ્યાર્થીઓ માટે એમાં ખાસ કરીને વર્બ નંબર 1, વર્બ નંબર 2 અને વર્બ નંબર 3, એટલે કે પ્રેઝન્ટ ટેન્સનું વર્બ, પાસ્ટ ટેન્સનું વર્બ અને પાસ્ટ પાર્ટિસિપલનું વર્બ, એમની આખી લિસ્ટના લેક્ચર છે. બરોબર છે. એટલે પાસ્ટ ફોર્મ પૂછાય, પાસ્ટ પાર્ટિસિપલ પૂછાય, રાઈટ. નાઉન્સના અલગ અલગ નાઉન્સ જે આપણે આવે, કાઉન્ટેબલ, રાઈટ, પછી એબ્સ્ટ્રેક્ટ નાઉન, રાઈટ. તો આવા નાઉન્સના ટાઈપ્સ જે છે એ પણ એમના લેક્ચર્સ પણ છે, રાઈટ. તો આ બધા લેક્ચર્સ બહુ મહત્વના છે, જરૂરથી જોજો. એમની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ઓકે. અને ટોપિક વાઇઝ લેક્ચરની સિરીઝ આ રીતે ચાલુ જ રહેશે. પહેલો ટોપિક આર્ટિકલ આપણે ખતમ કર્યો, બીજો ટોપિક આપણે નેક્સ્ટ લેક્ચરમાં લેશું. બરોબર. CCE ઇંગ્લિશની તૈયારી કરતા પ્રિલિમ અને મેઇન્સ બંનેનું ઇંગ્લિશ આ ચેનલમાં મુકાશે. ઓકે. હેવ અ નાઇસ ડે. તો શેર કરતા જજો ભાઈ.